વીરપુર ગામમાં એક પણ ઓક્સિજન બેન ઉપલબ્ધ નથી। આ ઉપરાંત વીરપુર ગામ સ્વૈચ્છિક રીતે હાલ બંધ છે। હાલ વીરપુર ગામની અંદર 150 જેટલા એક્ટિવ કેસ છે તે જોવા મળી રહ્યા છે। तो जी रीते कोरोनाए काळो कहर वर्ताव्यो छे तेवानी अंदर महिसागर जिल्लाना वीरपुरमां कोरोना बेकाबू बन्यो छे। अहीं 10,500 नी वस्तीमां रोज 50 पॉजिटिव केस नोंधाई रह्या छे। तो बीजी तरफ वीरपुर गामनी अंदर एक पण ऑक्सिजन बेडनी उपलब्धता नथी। आ उपरांत वीरपुर गाम हाल स्वैच्छिक बंद छे, परंतु गामनी अंदर 200 जेटला एक्टिव केस छे। स्वैच्छिक रीते बंद आठ दिवस स्वैच्छिक बंद परंतु अहीं केसेस अटकावाना नाम नथी लई रह्यो। फर्स्ट ट्रेन नी अंदर एकल दोकल केसेस आवता हता, सेकंड ट्रेन में तेनी जे गति पकड़ी छे, रोज 85 पण वधु पॉजिटिव केसेस छे ते अहीं सामे आवी रह्या छे। वेपारीओ अपनी साथे जोडाया छे, तेमनी साथे वातचीत करीशु। कई रीतना नी हाल जे વીરપુર ગામ છે તેની અંદરની પરિસ્થિતિ છે હાલની? બેન, હાલ સ્વૈચ્છિક લોકડાઉનના લીધે વેપારીઓ બંધ રાખે છે, અને વેપારીઓને જે બજારમાં જે ગ્રાહકો આવે છે પોલીસની બીકે માસ્ક પહેરીને આવે છે, વેપારી પણ માસ્ક પહેરીને બેસતા હોય છે, એટલે હાલ લગ્નની સિઝન ચાલે છે ને વેપારીઓને પણ ભારે નુકસાન જઈ રહ્યું છે। પરંતુ જે લગ્નો ચાલે છે એમાં 200-500 લોકો ભેગા થાય છે અને એના કારણે કોરોના કેસો વધવાની સંભાવના છે। અને હાલ વીરપુરમાં કોઈ સુવિધા છે નહીં, ફિઝિશિયન ડોક્ટર પણ નથી જેથી બહાર દર્દીઓને મોકલવા પડે છે। જે રીતે પોઝિટિવ કેસ સામે આવી રહ્યા છે ત્યારે તંત્ર કેવા પ્રકારના પગલાં લઈ રહ્યું છે અહીંયા વીરપુર ગામમાં? બસ બેન, તંત્ર તો ખાલી બજાર બંધ કરવા માટે જ દોડામદોડી ગાડીઓ કરે છે, પરંતુ બીજા કોઈ પગલાં, બેડની વ્યવસ્થા, ઓક્સિજન બેડની વ્યવસ્થા કરી હોય કે ફિઝિશિયન ડોક્ટર સીએચ સિમલા હોય, બીજી કોઈ વ્યવસ્થા તંત્ર દ્વારા થતી નથી। બિલકુલ, અને પણ લોકો જોડાયા છે જે રીતે હાલ અહીંયા સ્વૈચ્છિક બંધ તો આપ્યું છે, આપવામાં આવ્યું છે, પરંતુ કયા પ્રકારની પરિસ્થિતિ રહેશે અને જે રીતના હાલ જે પરિસ્થિતિને કાબુ મેળવવા માટે તંત્ર કેવા પગલાં લઈ રહ્યું છે? પરિસ્થિતિ માટે બસ માર્કેટ બંધ કરાવે છે અને જે માસ્ક ને છે ને ડિસ્ટન્સ ને એ બધું જળવાવે છે। ઓક્સિજન તો મેડમ કોઈ બેડ નથી અહીંયા આગળ, કોઈ વ્યવસ્થા કરેલી નથી। સીધો કેસ આવે તમારે લુણાવાડા રેફર કરવું પડે છે, યા તો ગોધરા કો તો પ્રાઇવેટ મોડાસા છે, બરોડા જવું પડે છે એના માટે। બિલકુલ, જે રીતે અહીંયા બંધ આપવામાં આવ્યું છે લોકોનું સમર્થન અહીંયા મળે છે વેપારીઓનું? હા મેડમ, અમે સ્વૈચ્છિક 5 દિવસ માટે લોકડાઉન અમે સ્વૈચ્છિક આપ્યું હતું અમને। અત્યારે અમારે બી સામાન છે, દુકાન ચાલુ છે, બંધ છે અત્યારે, બરાબર? તો અમારે બી આગળ વેપારીઓને જવાબ આપવો પડે છે કે 1-2 લાખ રૂપિયાનો સામાન છે અત્યારે ટ્રાન્સફર છે અમદાવાદથી અહીંયા બંધ થઈ ગઈ છે। અમારે લગ્નની સિઝન છે, થોડોક બી અમારે ઘર આગી હોવી જોઈએ, 5 દિવસ માટે અમે લોકડાઉન જાહેર કર્યું, તો અમને સ્વૈચ્છિક અમારી જાતે અમને દુકાન ખોલવા દે તો અમને બી થોડો અમારો ધંધો ચાલે અને અમારો રોજગાર ચાલી શકે છે। અહીંયા વીરપુરની અંદર ટેસ્ટિંગ માટે કેવી સુવિધાઓ છે કે જેથી કરીને કોઈ સંક્રમિત હોય, લક્ષણો દેખાતા હોય તો કયા પ્રકારનું ટેસ્ટિંગ વ્યવસ્થા છે અહીંયા? હા, ટેસ્ટિંગ માટે મેડમ બજારમાં એમણે ગોઠવણ કરી હતી, 60-70 રેપિડ ટેસ્ટ કર્યા છે, એમાંથી 14 વેપારી જેટલા પોઝિટિવ આવ્યા, એમને હોમ ક્વોરન્ટાઇન કરવામાં આવ્યા છે, અને એને આગળ બી જો કોઈને બીમાર છે એ આગળ રેફર થઈ ગયા છે, એમાં માટે કોઈ અત્યારે કોઈ એવી હાલ એટલું બધું મને જણાતું નથી એમ। બિલકુલ, તો જે રીતે વેપારીઓ છે તે સ્વૈચ્છિક બંધમાં જોડાયા છે, પરંતુ જે રીતે હાલ સુવિધાની વાત કરવામાં આવે તો ફિઝિશિયન ડોક્ટરની અછત છે વીરપુરની અંદર, અને સાથે જ ઓક્સિજનના બેડ છે તે શૂન્ય છે, જેથી કરીને જો કોઈ દર્દીને ઓક્સિજનની જરૂર હોય તો તેમને અન્ય કોઈ જગ્યાએ રેફર કરવાની ફરજ પડી રહી છે। કેમેરા પર્સન રવિ જોશી સાથે આયુષ યાજ્ઞિક, મંતવ્ય ન્યૂઝ।